વાત કરીશું સાણંદથી મળતા સમાચારની. ખોરજ પ્રાથમિક શાળામાં બાળકોને માર મરાયા હોવાની ઘટના સામે આવી રહી છે. જમવાની વાતને લઈને વિદ્યાર્થીઓને ફટકારવામાં આવ્યા છે. ધોરણ 6ના વિદ્યાર્થીઓ સાથેની આ ઘટના છે. તુષાર ઠક્કર નામના શિક્ષક પર માર મારવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. બાળકો સાથે વાલીઓ હાલ પોલીસ સ્ટેશન પહોંચી ચૂક્યા છે. તો અમદાવાદના ખોરજ પ્રાથમિક શાળામાં આ ઘટના બની છે. વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો છે. ફોન લાઈન પર અમારા સંવાદદાતા ઉદય રંજન. ઉદય, આજે ઘટના સામે આવી રહી છે, સમગ્ર મામલો જણાવશો. વાત કરવામાં આવે તો બપોરની ઘટના છે. ખોરજની પ્રાથમિક શાળા જે છે, પ્રાથમિક શાળાની અંદર કુલ 6 વિદ્યાર્થીઓ જે છે અભ્યાસ કરી રહ્યા હતા અને જમવાની વાતને લઈને તુષાર ઠક્કર કરીને જે શિક્ષક છે એ જમવાની બાબતને લઈને દબાણ કરી રહ્યા હતા કે જમવાનું લાવવાનું જે છે અને તમારે અહીંયા જમવાનું રહેશે. વાતને લઈને તેને લાકડીથી માર મારવામાં આવ્યો છે. જે પ્રમાણે ફોટોમાં દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ તરલ, એ રીતે કે બાળકોને એટલા હદે મારવામાં આવ્યા છે કે તેને શરીર ઉપર લાલ ચામટા પડી ગયા છે. આ માર મારતાની સાથે જ બાળકોએ પોતાના વાલીઓને જાણ કરી હતી અને વાલીઓ સ્કૂલ ઉપર આવી પહોંચ્યા હતા. સ્કૂલ ઉપરથી કોઈ સંતોષ ન મળતા વાલીઓ સમગ્ર મામલો લઈ અને સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે ત્યાં પહોંચ્યા છે. અને અત્યારે સાણંદ જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. શિક્ષક જે છે એ પણ અત્યારે પોલીસ સ્ટેશન હાજર છે. નાગરિક કાર્યવાહી જે છે એ પોલીસે તમામ શરૂ કરી છે. તરત ઠક્કર નામના શિક્ષક પર જે આરોપ લાગ્યો છે આપ કહી રહ્યા છો એ પોલીસ સ્ટેશનમાં હાજર છે, તેમની શું પ્રતિક્રિયા મળી રહી છે અને અન્ય શાળાના જે શિક્ષકો કે આચાર્યની કોઈ પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ રહી છે? અને સતત સૌપ્રથમ 24 કલાકની ટીમે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો છે. પોલીસ સ્ટેશન થી આ સમાચારની પુષ્ટિ થતાની સાથે જ વાત કરવામાં આવી હતી. આચાર્ય સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ હજુ સુધી તેની સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક થઈ શક્યો નથી. એની કોઈ પણ પ્રતિક્રિયા હજુ સુધી આ સમગ્ર મામલે આવી નથી. પરંતુ જાણવા જે પ્રમાણે કહ્યું છે વાલીઓ સાથે જે આપણી વાતચીત છે એમને એવું જણાવ્યું કે સમાધાન કરવા માટેની વલણ જે છે અત્યારે બાતે મળી રહ્યું છે, પરંતુ સામે પક્ષે વાલીઓ પણ ક્યાંક ને ક્યાંક એક નક્કર છે અને ફરિયાદ નોંધાવવા માટે અત્યારે એ તૈયાર થઈ ચુક્યા છે અને ફરિયાદ નોંધાવવામાં આવશે સમગ્ર મામલે. જી ઉદય, આભાર તમામ જાણકારી માટે. તો વાલીઓ હવે બિલકુલ શિક્ષકની સામે ફરિયાદ નોંધાવવા માટે મક્કમ છે. જે રીતે બાળકોને માર મારવામાં આવ્યો છે આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જમવાની બાબતને લઈને વિદ્યાર્થીઓને માર મરાયો છે. ધોરણ 6ના વિદ્યાર્થીઓ સાથેની આ ઘટના છે.